રેવન્યુ તલાટીની ઓફિશિયલ જાહેરાત થઈ ગઈ છે. 2300થી વધારે રેવન્યુ તલાટીની ભરતી ગમે ત્યારે આવશે. ફોર્મ ભરવાની શરૂઆત એકાદ વીકમાં થઈ શકે છે. પરીક્ષા પણ વહેલા તકે લેવાઈ જશે, એટલે હવે રાહ જોવાની થતી નથી. તો જ્ઞાન લાઈવ આવતીકાલથી જ તારીખ 26થી સેશન શરૂ કરી રહ્યા છે. નવા કોર્સ લોન્ચ થઈ ચૂક્યો છે સ્પેશિયલ રેવન્યુ તલાટીના વિદ્યાર્થીઓ માટે. કારણ કે જો પરીક્ષામાં ઓછો સમય મળે આપણાને તો તૈયારી સારી રીતે થઈ શકે. તો આજે જ જ્ઞાન લાઈવ ડાઉનલોડ કરજો. અને 5 મે સુધી, 1 મે આપણે ગુજરાત સ્થાપના દિવસ છે, તો એ આપણા માટે એક બહુ મોટો તહેવાર સમાન છે. તો આપણે 5 મે સુધી વિધાઉટ બુકની જે ફીસ છે એ જ ફીસમાં તમને વિથ બુકનો કોર્સ મળવાનો છે. પણ આ 5 મે પછી જે પ્રાઇસ છે એમાં ઇન્ક્રીઝ થશે. તો તમે રેવન્યુ તલાટી ટાર્ગેટ કરતા હોય તો આજે જ જ્ઞાન લાઈવ ડાઉનલોડ કરીને રેવન્યુ તલાટીની રિવોલ્યુશન બેચમાં જોડાજો. આવતીકાલથી આપણે લેક્ચર્સ શરૂ કરી રહ્યા છીએ.